હેલો મિત્રો, સ્વાગત છે તમારું મારા ચેનલ પર, જેનું નામ છે લેવલ અપ EDU PTE. મારું નામ છે વિશાલ મોદી અને હું છું PTE માસ્ટર ટ્રેનર. મિત્રો, આજે હું તમને સમજાવવાનો છું સ્પીકિંગમાં જે લાસ્ટ ક્વેશ્ચન છે આન્સર શોર્ટ ક્વેશ્ચન વિશે. કેવી રીતે આપણે આન્સર શોર્ટ ક્વેશ્ચન અટેમ્પ્ટ કરવાનું છે. ઓકે, સો આન્સર શોર્ટ ક્વેશ્ચન ઇઝ વેરી ઇઝી ટાસ્ક. You don't need grammar, you don't need vocabulary. ઓકે, આન્સર શોર્ટ ક્વેશ્ચનમાં છે ને તમને બે ટાઈપના માર્ક્સ મળે છે, બે ક્વેશ્ચન્સના માર્ક્સ મળે છે. એક છે સ્પીકિંગનું માર્ક અને એક છે લિસનિંગનું માર્ક. છે સ્પીકિંગ મોડ્યુલમાં, પણ તમને લિસનિંગના માર્ક્સ વધારે મળે છે સ્પીકિંગ કરતાં. સો આઈ વિલ એક્સપ્લેન યુ. આન્સર શોર્ટ ક્વેશ્ચનમાં તમને એ લોકો એક ઓડિયો બતાવશે. આ ઓડિયો કહેશે, યુ લિસન એન ઓડિયો. And that's why you have to understand કે એ શું બોલી ગયા, right? What was the question about? It would be kind of question. And once you listen a question, you have to answer a question in one or two words. The instruction says કે તમારે એક કે બે શબ્દનું જ હોવું જોઈએ આન્સર શોર્ટ ક્વેશ્ચન. તમારે આખું વાક્ય નથી બોલવાનું. ઓકે, ક્વેશ્ચન કેવા હોય છે? ક્વેશ્ચન મિત્રો, they do not want to check your intelligence. They don't want to check કે તમે કેટલા સ્માર્ટ છો, રાઈટ? તમને કેટલું નોલેજ છે. રાધર they just want to understand કે એ જે બોલી રહ્યા છે, જે પ્રશ્ન બોલી રહ્યા છે, તમે એ સમજી શકી રહ્યા છો કે નહીં. ઓકે, આઈ ગીવ યુ એન એક્ઝામ્પલ કે ક્વેશ્ચન કેવા હોય. સો તમે ઓડિયો માઇક પહેરશો, હેડફોન પહેરશો અને આન્સર શોર્ટ ક્વેશ્ચન ચાલુ થશે. પહેલાં તમને એમનો ક્વેશ્ચન સંભળાશે, ઓકે, અને પછી માઇક ચાલુ થશે અને દેન તમારે આન્સર આપવાનું છે. ક્વેશ્ચન્સ કેવા હોય? Which month comes after January? So you will say February. That's it. They may ask you a question, what is the unit to measure liquid? Kilogram or liters? તો તમે કહેશો liters. That's it. તમારે નથી કહેવાનું કે the unit used to measure liquids is liters or liter is the answer. એ બધું કશું બી આપણે સેન્ટેન્સ સ્ટ્રક્ચર નથી બનાવવાનું. આપણે ખાલી એક કે બે શબ્દમાં જવાબ આપવાનો છે. સો બહુ જ ઘણી વખત એ લોકો ઓપ્શન્સ આપે છે, ઘણી વખત એ લોકો ઓપ્શન્સ નથી આપતા. આપણે આપણા કોમન સેન્સથી, આપણે આપણા જનરલ નોલેજથી આપણને આન્સર્સ આપવાના છે. ઓકે, સો બસ આટલું જ છે આન્સર શોર્ટ ક્વેશ્ચનમાં. દે વિલ ગીવ યુ અ ક્વેશ્ચન, દે વિલ આસ્ક યુ અ ક્વેશ્ચન અને તમારે ઇમિડિયેટલી જેમ માઇક ચાલુ થાય એવી રીતે એક કે બે શબ્દમાં આન્સર આપવાનું છે. હું તમને એડવાઇસ આપીશ કે ઇફ યુ હેવ સ્પોકન રોંગ વર્ડ, then do not correct it. તમે એક જ વખત બોલો અને સાચું બોલો. તમને એક બે સેકન્ડ લાગે તો ઠીક છે, વિચારો, બટ દેન વોટ એવર યુ સ્પીક વન વર્ડ. ઓકે, વન ઓર ટુ વર્ડ એટ ધી મેક્સ. એનાથી વધારે નથી બોલવાનું. એવું નહીં કે તમે 3-4 શબ્દો બોલી ગયા, રાઈટ, કે આમાંથી જે સાચું હોય એ લઈ લેશે, એવું નહીં થાય. સો વન ઓર ટુ વર્ડ્સ, અદરવાઇઝ દે વિલ ગીવ યુ રોંગ. They will give you negative mark, or they will not give you mark, they will give you 0 for it. So don't do it friends, don't do it. Answer short question માં તમે ક્વેશ્ચન સારી રીતે સાંભળો. There are many videos on answer short questions. Simple answer short questions આપેલા છે. એક્ઝામમાં જે પૂછાયેલા છે ને એ આન્સર શોર્ટ ક્વેશ્ચન્સ આપેલા છે, એ ગોખી નાખો અને પછી તમે એમાંથી આન્સર આપી દો. તમને યાદ હોવા જોઈએ. સો ઓલમોસ્ટ 300-400 આન્સર શોર્ટ ક્વેશ્ચન્સ પડ્યા છે યુટ્યુબ પર. જસ્ટ સર્ચ ઓન યુટ્યુબ આન્સર શોર્ટ ક્વેશ્ચન્સ PTE અને તમને આખા આન્સર શોર્ટ ક્વેશ્ચન્સ મળી જશે જે એક્ઝામમાં પૂછાઈ રહ્યા છે અને એના આન્સર તમે ગોખી નાખો. ફાઇન. સો ધીસ ઇઝ જસ્ટ ટુ શો યુ આન્સર શોર્ટ ક્વેશ્ચન કેવી રીતે થાય છે, અને બહુ જ ઇઝી છે અને સારો સ્કોર બી છે. Okay, we have reached to the last question. How would most people travel to work each day in big cities like Hong Kong, Tokyo, and New York? So as I said, I'm just showing you કેવી રીતે ચાલી રહ્યું છે. ટોપ લાઈનમાં આન્સર શોર્ટ ક્વેશ્ચન આવશે, ઓડિયો સંભળાશે. Would a supermarket, a cafe, or a bookstore probably have the widest range of products available? He said, would a supermarket, a bookstore or a cafe would have the highest range of products available. એટલે સૌથી વધારે પ્રોડક્ટ્સ ક્યાં હશે? બુક રેન્જ, સુપરમાર્કેટમાં કે કેફેમાં કે બુક સ્ટોરમાં? તો ઓફકોર્સ સુપરમાર્કેટમાં હશે. સૌથી વધારે પ્રોડક્ટ્સ સુપરમાર્કેટમાં હશે. Then you have to just say supermarket. Okay, let's listen to the next question.
In which room of their home would someone usually wash their clothes? In which room of your home would usually you wash your clothes? So the answer would be bathroom, right? Or you can say washroom. Just one or two words. That's it. I'll show you another question as well. Despite all the advances in equality between the sexes, would more men or women play professional football? So એ કહે છે કે despite so much advances, development into the sexes, genders, despite of that, એ છતાં આટલું ડેવલપમેન્ટ થયું છે તો બી વધારે પ્રોફેશનલ ફૂટબોલ કોણ રમશે, મેલ ઓર ફિમેલ? તો ઓફકોર્સ મેલ્સ રમશે, રાઈટ? સો યુ હેવ ટુ જસ્ટ સે મેલ્સ. આવી રીતે અલગ અલગ ટાઈપના ક્વેશ્ચન્સ આવશે. તમારે એક કે બે શબ્દમાં આન્સર આપવાનું છે. તમારે સમજવાનું છે કે એ શું બોલવા માંગે છે. બસ બીજું કશું નથી કરવાનું. આ છે આન્સર શોર્ટ ક્વેશ્ચન. અને સ્પીકિંગ મોડ્યુલ અહીંયા જ પતી જાય છે. મેં તમને બધા ટાઈપના ક્વેશ્ચન સમજાવી દીધા છે. તો બી તમને કોઈ બી ડાઉટ હોય, કશું બી પૂછવું હોય, તમે મને મેસેજ કરો. મારા ઇન્સ્ટાગ્રામ હેન્ડલ પર ફોલો કરો. દેર યુ કેન આસ્ક મી, યુ કેન વોક ઇન ટુ માય ઇન્સ્ટિટ્યૂટ, યુ કેન જોઈન ફોર ધ ક્લાસ and then learn in detail what exactly is PTE and get your dreams achieved. Thank you.